દશરથભાઈને આ સૌરાજ ટ્રેક્ટર તાત્કાલિક એમરજન્સીમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોજો, ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દશરથભાઈને સૌરાજ 735 એફી ટ્રેક્ટર વેચવાનું છે. એમરજન્સી તાત્કાલિક વેચી દેવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, ફૂલ જવાબદારી. તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ દશરથભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. પહેલા દશરથભાઈનો કોન્ટેક કરજો. દશરથભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ચોખ્ખું ટ્રેક્ટર. કિંમત અંદાજિત 3,20,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર અને ખારી પાલડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો દશરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે દશરથભાઈના. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9720 વાળા વોટ્સએપ નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. તેમાં હાઈ લખી મેસેજ કરજો, વોટ્સએપ મેસેજ કરજો. હું તમને એક લિંક મોકલી દઈશ આપણા યુટ્યુબ ચેનલની. તેના ઉપર તમે ક્લિક કરી આ વિડીયો ગોતી લેવાનો. વિડીયો નીચે જ દશરથભાઈના 972060 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.